તો વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયના આવા જ વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ JSK ગુરુકુલને આજે જ સબસ્ક્રાઇબ કરો અને આ બેલ આઇકનને ક્લિક કરો. તો જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, JSK ગુરુકુળમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભણવાના છીએ નવોદયમાં અંકગણિત એનું ચેપ્ટર નંબર 1 સંખ્યા અને સંખ્યા પદ્ધતિ, એમાં 41માં સવાલથી આગળ 40 સુધીના સવાલ 3 વિડીયોમાં આપણે જોયા છે. હવે આગળ આપણે જોશું. ચાલો, તમને 41માં એવું પૂછ્યું છે કે 1 થી 100 સુધી સંખ્યા લખીએ ત્યારે 1 થી 100 સુધીની સંખ્યા લખીએ ત્યારે 0 થી 9 માં કયો અંક સૌથી ઓછી વાર આવે? તો 0 થી 9 માં સૌથી ઓછી વાર આવતો હોય એવો કયો છે? 0 છે. કેટલી વાર આવે છે? 11 વાર જ આવે છે. સમજાણું? સૌથી ઓછી વાર 0, 11 વાર આવે છે. બાકી બધો 1 21 વાર આવે છે, 2 20 વાર આવે છે, 3 20 વાર આવે છે, 4 બાકી બધા 20 20 વાર છે. અને આ કોષ્ટક તમારે યાદ રાખવું જ પડશે. આ કોષ્ટક શું છે? તો કે 1 થી 100 સુધીમાં સંખ્યા લખો ત્યારે 0 થી 9 સુધીના અંક કેટલી વાર આવે એનું કોષ્ટક છે. આ યાદ રાખશો એટલે ઘણા બધા પ્રશ્નોમાં એનો ઉપયોગ થશે. તો સૌથી ઓછી વાર આવતો કયો છે? 0, 11 વખત આવે છે. તો 0 એ કેટલી વખત સૌથી ઓછી? એટલે કે 11 વખત આવે. ક્યારે? તો 1 થી 100 સંખ્યા લખો ત્યાર સુધીમાં. બરોબર, આ ધ્યાન રાખવાનું. આ બધું ક્યારે? 1 થી 100 સુધી સંખ્યા લખો ત્યારે. એની પછી હવે વિદ્યાર્થી મિત્રો, બીજી એક વાત, જો તમને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોઈન્ટ થવું હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી છે, ક્લિક કરશો એટલે તમે ગ્રુપમાં જોઈન્ટ થઈ જશો અને તમને રોજ નવી માહિતી મળતી રહેશે. ચાલો હવે એની પછીનો 42મો સવાલ જોઈએ કે 9 અને 0 નો પુનરાવર્તિત ઉપયોગ કરવાનો છે અને 6 આંકડાની નાનામાં નાની સંખ્યા કઈ? તો 6 આંકડાની નાનામાં નાની સંખ્યા, તો પહેલું બધે 9 છે. 9 0 નો ઉપયોગ કરવાનો. બધા ઓપ્શનમાં જોતા જઈએ તો 0 9 મોટા કે 0 0 વાળું મોટું? તો 0 0 વાળા નાના કહેવાય, 9 વાળા મોટા કહેવાય. આપણે તો નાની જોતી છે એટલે નાની ઉપર જ આગળ વધતા જશું. હવે આપણી પાસે 3 છે. અહીંયા જે છે સી માં એ 99 છે, આ 999 છે, સોરી આ 909 છે બી માં, અને ડી માં 990 છે. તો સૌથી નાનું કોણ થશે? 99 વાળું. આવડો આ છે એ 909 છે, તો આ નહીં ચાલે, મોટું કહેવાય. 990 મોટું કહેવાય. તો નાનામાં નાનું આવ્યું 9,99,000. તો બધા ઓપ્શનમાં સૌથી નાનો ઓપ્શન કયો છે? સી ઓપ્શન. સમજાઈ ગયું? આગળ જોઈએ. 3 અંક ધરાવતી કુલ સંખ્યાઓ કેટલી? તો કે 3 આંકડાની પહેલા તો બધી સંખ્યા કેટલી? તો કે 1 આંકડાથી 3 આંકડા સુધીની, એટલે કુલ 1 થી 99, એમાં 2 આંકડા આવે. બરોબર, પછી 99 પછી 100 થી 999, એટલે આ કુલ કેટલી થાય? તો આમ ગણવા જઈએ તો 1 થી 999 કહેવાય. એમાં 1 થી 99 માં કેટલી આવે? તો એમાં 99 સંખ્યા આવે. અને 100 થી 999 માં કેટલી આવે? તો એમાં 900 સંખ્યા આવે. સમજાણું? તો 1 થી 99 માં 99 સંખ્યા અને 100 થી 999 એટલે કે 900 સંખ્યા છે. તો આપણે કઈ જોતી છે? 3 આંકડા વાળી. તો 3 આંકડા વાળી કઈ કહેવાય? 3 આંકડા વાળી આ બીજો ભાગ છે એ કયો? તો કે 100 થી 100 3 આંકડાનું છે અને મોટામાં મોટું કેટલું? તો કે 999. તો આમાં કુલ કેટલી સંખ્યા આવે છે? 900 સંખ્યા આવે છે. તો આપણો કયો ઓપ્શન સાચો થયો? બી ઓપ્શન સાચો. રેડી? ચાલો આગળ જોઈએ. આ થોડુંક ધ્યાન આપજો, નકર નહીં આવડે. તમને આપ્યું છે 8 5 પછી ખાનું 2 -4, પછી છે ત્રિકોણ, પછી છે 7, પછી 6, પછી છે અહીંયા બાદબાકીમાં નીચે 6 5 5 અને ચોરસ.
તો આ 2 માંથી 6 બાદબાકી કરવાની છે અને ખાલી જગ્યા પૂરવાની. ખાલી જગ્યા એટલે કઈ તો આવડી આ 3 3 ત્રિકોણ અને ચોરસ આ જે બધું છે એમાં શું આવે છે એ તમારે શોધવાનું છે. તો 2 માંથી 6 ન જાય, આપણે હું 12 લઉં છું, દસકો લેવો પડે. 12 માંથી 6 જાય તો 6 વધે, આ તો આવી ગયા બરોબર ને. 12 માંથી 6 જાય તો કેટલા વધ્યા? 6. હવે અહીંયા જો દસકો લીધો હોય તો એની બાજુમાં એક ઓછા કરવા પડે. તો અહીંયા કેટલા ઓછા કરું? તો એક તો 100% એ તો મને ખબર છે કે મારે અહીંયા જવાબ કેટલો લાવવાનો છે. જો અહીંયા મારો જવાબ કેટલો લાવવાનો, તો 6 આવી ગયો. અહીંયા કેટલો લાવવાનો છે? 5 લાવવાનો છે. તો 5 લાવવા માટે મારી પાસે ઉપર 12 માંથી 7 જાય તો જ 5 આવે બરોબર ને. 12 માંથી 7 જાય તો જ 5 આવે. તો 12 ક્યારે આવ્યો હશે? તો અહીંયા આગળ જે મેં દસકો લીધો છે બરોબર, આગળ જયારે મેં દસકો લીધો છે તો અહીંયા એક ઓછા કરવાના હોય. એક ઓછા કરું તો કેટલા થાય? 2 થાય. 2 માંથી 7 ન જાય તો એની ઉપર દસકો 12 આવે. તો એની ઉપર દસકો 12 આવે. તો અહીંયા ઓછા કર્યા પછી 2 આવ્યા, તો અહીંયા કેટલા હશે? તો 2 આવ્યા હશે. અહીંયા હોવા કેટલા પડે? અહીંયા 3 હોવા પડે. તો આપણું સોલ્યુશન આવે છે બરોબર. 3 માંથી દસકો લીધો, આગળ દસકો લીધો, 3 માંથી 1 ઓછા 2, 2 ની ઉપર દસકો 12. હવે 12 માંથી 7 જાય તો 5. ઓકે, આ સેટ થઈ ગયું. હવે આગળ જોઈએ, મારે અહીંયા જવાબ કેટલો લાવવાનો છે? 5. હવે આગળ દસકો લીધો છે એટલે 5 માંથી 1 ઓછા થાય, કેટલા થાય? 4. 4 માંથી કોઈ બાદ કરું તો 5 નો જ આવે. તો મને એટલી ખબર પડે કે અહીંયા દસકો લીધો જ હશે. 14. હવે 14 માંથી કેટલા બાદ કરું? તો આ ત્રિકોણમાં લખવાના, જેટલા બાદ કરું એટલે જવાબ 5 લાવવાનો. 14 માંથી કેટલા બાદ કરું તો જવાબ 5 આવે છે. 14 માંથી કેટલા બાદ કરીશ? 9 બાદ કરીશ. રેડી? તો જવાબ 5 આવશે. ચાલો, હવે આગળ દસકો લીધો છે એટલે એની પછી છેલ્લામાં આપણે 7 કરવા પડશે. 7 માંથી 4 જાય તો કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? 7 માંથી 4 જાય તો 3 આવશે. તો આપણી પાસે જે જવાબ જોતો હતો એમાં વર્તુળમાં કેટલા આવ્યા? વર્તુળમાં 3 આવ્યા, ત્રિકોણમાં 9 આવ્યા અને ચોરસમાં 3 આવ્યા. તો આવો જે ઓપ્શન છે એ સાચો. તો કયો ઓપ્શન છે આવો આપણી પાસે? જુઓ, ઓપ્શન નંબર ડી. બીજો એકે ઓપ્શન સેટ થશે નહીં. તમે મૂકીને ટ્રાય કરશો તો સેટ નહીં થાય. સમજાઈ ગયું? ગમે એમ કરીને આપણે આવો જવાબ લાવવાનો છે. તમે અલગ અલગ આંકડા મૂકીને જોઈ લેવાનું. પેલા એ ના કિંમત મૂકીને જોઈ લેવાનું, બી ની મૂકીને જોવો, સી ની મૂકીને જોવો, ડી ની મૂકીને જોવો, તો ડી માં જ જવાબ આવશે. ચાલો, હવે 45. તમને પૂછ્યું છે કે નીચેનામાંથી કયા જૂથમાં સૌથી વધુ મૂળ એટલે કેવી અવિભાજ્ય સંખ્યા આવતી હોય? તો કયા જૂથમાં આવે છે? 91 થી 100 માં કેટલી સંખ્યા છે? તો આપણે આ કોષ્ટક યાદ રાખવું પડશે. આ કોષ્ટક બધાએ યાદ રાખવાનું. શેનું કોષ્ટક છે? અવિભાજ્ય સંખ્યાઓનું. ક્યાંથી? 2 થી 100 સુધીમાં કેટલી અવિભાજ્ય છે એનું કોષ્ટક છે. તો આપણને પૂછ્યું છે કે 91 થી 100 માં કેટલી આવે છે? 1 જ આવે છે. 91 થી 100 માં કેટલી આવે છે? 1 જ સંખ્યા છે. ચાલો, 71 થી 80. 71 થી 80 માં કેટલી છે? 71 થી 80 માં 3 છે. પાછું જોઈએ 41 થી 50. 41 થી 50 માં કેટલી છે? 3 છે. પછી જોઈએ 11 થી 20. તો 11 થી 20 માં કેટલી છે? તો એમાં 4 છે. તો સૌથી વધુ શેમાં આવી? 11 થી 20 માં આવી. તો આપણો જવાબ કયો સાચો? 11 થી 20. સમજાઈ ગયું? આગળ જોઈએ 46મો. ભાઈ 7 અંકની સંખ્યા, એમાં 8 એક જ વાર આવે અને વચ્ચોવચ આવે. 7 અંકની સંખ્યા લખવાની. 7 ખાના પાડ દઈશ. 2 3 4 5 6 ને 7. એમાં 8 વચ્ચોવચ આવે તો વચ્ચોવચ 8 લઉં તો આ બાજુથી કેટલા ખાના છોડ્યા? 1 2 3. આ બાજુથી 3. તો વચ્ચોવચ 8 આવ્યો તો 8 ની સ્થાન કિંમત કેટલી થશે?
તો 8 લખવાના, એની પાછળના બધા ખાનામાં કેટલા મૂકવાના? 0. એટલે 8 કયા સ્થાન પર થયો? 1000 ના સ્થાન પર. તો 8000 આવશે. જવાબ કેટલો થયો? 8000. 8 કયા સ્થાન પર છે? એકમ, દશક, સો અને હજાર, એટલે કેટલા થશે? 8000 સ્થાન પર આવશે. ચાલો હવે આગળ જોઈએ 47મો. કોઈ પણ સંખ્યા હોય એની પુરોગામી અને અનુગામી સંખ્યાનો તફાવત કેટલો હોય? તો ચાલો હું ધારો કે કોઈક સંખ્યા લઈ લઉં 5, તો આની પુરોગામી કેટલી થાય? 4 અને અનુગામી કેટલી થાય? 6. તો આ જે બે આ પુરોગામી છે, અનુગામી છે, બેયનો તફાવત કરીએ તો બંનેનો તફાવત 6 - 4 હંમેશા કેટલો આવ્યો? 2 આવ્યો. આની સિવાય કોઈ પણ સંખ્યા લઈ લો. ચાલો 11 લ્યો. 11 ની પુરોગામી કેટલી થાય? 10 અને અનુગામી કેટલી થશે? 12. એનોય તફાવત કરો. તફાવત એટલે 12 - 10. પુરોગામી અને અનુગામીનો તફાવત હંમેશા કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? 2 જ આવશે. તો જવાબ કયો આવ્યો? 2. રેડી? એવી કઈ સંખ્યા બને કે જેની અંકોની એવી કઈ સંખ્યા બને જેના અંકોની સ્થાન કિંમત 70, 6000, 80000 ને 3? તો એવી સંખ્યા બનાવવા માટે આ બધાનો શું કરવાનો? સરવાળો કરવાનો. તો 80000 પછી છે 6000 પછી છે 70 ને પછી છે 3. ચાલો સરવાળો કરવાનો બધાનો. 3 ના 3, 7 ના 7, 0 ના 0, 6 ના 6 અને 8. કેટલા થયા? 86073 આપણો જવાબ. તો 86073 એટલે ઓપ્શન નંબર સી આવશે. રેડી? હવે 49 માં જુઓ. 49 માં તમને આપ્યું છે કે એક આ સંખ્યા છે અને એક આ સંખ્યા છે. બંને કેવી છે? જોડ મૂળ સંખ્યા. કેવી છે? જોડમૂળ. જોડમૂળ. જોડમૂળ કોને કહેવાય? કે બે સંખ્યા એવી હોય, એકી સંખ્યા હોય ને બેનો બાદબાકી 2 આવી પડે. તો જોડમૂળ માટે બંનેની બાદબાકી કેટલી આવશે? 2 આવી પડે. ચાલો બંનેની બાદબાકી કરી નાખું. એટલે આ મોટું કહેવાય, આ મોટું કહેવાય. 2a વાળું છે એને કહેવાય મોટું, આને કહેવાય નાનું. તો મોટામાંથી નાનું બાદ કરવાનું કે તફાવત. તફાવત એટલે કે બાદબાકી. કેટલો આવવો પડે? 2. તો બંનેની બાદબાકી 2 આવી પડે. ચાલો જોઈએ, બાદબાકી કરીએ. a પ્લસ બી, આ મોટી, માઇનસ નાની કઈ છે? a પ્લસ બી. જવાબ કેટલો આવવો પડે? 2 આવવો પડે. કાઉન્સ છોડું છું. ચાલો કાઉન્સ છોડું એટલે કેટલા થાય? 2a પ્લસ બી. આ માઇનસ કાઉન્સની અંદર જાય તો માઇનસ a, માઇનસ પ્લસ માઇનસ બી 2 થશે. રેડી? તો પ્લસ બી માઇનસ બી ઉડી ગયા. આ 2a માંથી માઇનસ a, 2a માંથી એક વાર a જાય તો એક વાર a વધશે. તો a બરાબર કેટલા આવ્યા? 2 આવ્યા. a બરાબર 2 હોય એવો કયો ઓપ્શન છે? તો ઓપ્શન નંબર એ. હવે આની કિંમત મળી ગઈ એટલે આપણે જોજો તો કે a વાળો એક જ, a બરાબર 2 હોય ને એવો એક જ ઓપ્શન છે, બીજો કોઈ ઓપ્શન છે નહીં. તો આપણે તરત ફટાફટ ખબર પડી જશે, જવાબ આવશે એ. ચાલો હવે આગળ જોઈએ. બત્રીસ શતક. ધ્યાન આપજો, 32 શતક એટલે એને કહેવાય 3200. શું કહેવાય? શતક એટલે 100. 41 દશક એટલે 41 ની પાછળ 1 મીંડું લાગશે. દશક, દશકો લાગે, 1 મીંડું લાગશે. ચાલો 41 દશક થઈ ગયું. 8 એકમ છે તો 8 એકલો રાખવાનો. હવે બધાનો શું કરવાનો છે? સરવાળો. ચાલો 8
1 4 ને 2 6 3. તો કઈ સંખ્યા બની? 3 6 1 8. ઓપ્શન કયો સાચો થશે? બી ઓપ્શન સાચો. રેડી? હવે આજના વિડીયોમાં આપણે 50 સુધી ભણીએ અને આવતા વિડીયોમાં આપણે ભણશું કે આ જે ચેપ્ટર છે, પહેલું ચેપ્ટર, એમાંથી બોર્ડની પરીક્ષામાં કેટલા પૂછાયા છે. તો પ્રવેશ પરીક્ષા જે છે નવોદયની, એમાં પરીક્ષામાં કેટલા પૂછાઈ ગયા છે જૂના પેપરોમાં, એનો વિડીયો આવતો રહેશે. બરોબર? તો આવતા વિડીયોમાં એ જોશું, પછી આપણે ચેપ્ટર પૂરું કરશું. તો આજે આપણે 50 સુધી પૂરા કર્યા અને દરેક વિદ્યાર્થીએ શાંતિથી પ્રેક્ટિસ કરવાની છે અને દરેક પ્રશ્નોના જવાબ લખીને પ્રેક્ટિસ કરશો અને એની નોટ બનાવજો, જેથી કરીને તમારે પરીક્ષાની પહેલા રિવિઝન કરતી વખતે સારું પડે. ચાલો, જય શ્રી કૃષ્ણ.